છો મિત્રો? ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધાબા સ્ટાઇલ દાળ ફ્રાય અને જીરા રાઈસ બનાવવાના છે। તમને જ્યારે કાંઈ સમજમાં ન આવે ને ઝટપટ દાળ ફ્રાય જીરા રાઈસ બનાવવા હોય તો તમે આ રીતના મારી રેસીપી પ્રમાણે કુકરમાં ઝટપટ દાળ ફ્રાય જીરા રાઈસ બનાવી શકો છો। સૌપ્રથમ તો આપણે એક વાસણમાં અહીંયા મેં હાફ કપ આ મેજરમેન્ટે લીધું છે। હાફ કપ તુવેરની દાળ લીધેલી છે, હાફ કપ મગની દાળ લીધેલી છે અને 3 ચમચી જેટલી ચણાની દાળ ને 3 ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે। આપણે દાળ ફ્રાય બનાવવા માટે આ બધી દાળને મિક્સ કરી દેવાની છે અને તેને આપણે 30 મિનિટ સુધી પલાળી રાખવાની છે। જીરા રાઈસ બનાવવા માટે પણ આપણે મેજરમેન્ટનો આ કપ છે। મેં આવી રીતના 2 ચોખા જીરાસર ચોખા લીધા છે। આપણે ધાબે જમવા જઈએ તે લોકો કંઈ બાસમતી ચોખાનો યુઝ નથી કરતા, જીરા રાઈસનો યુઝ કરે છે, એટલે મેં અહીંયા જીરા રાઈસ ચોખા લીધા છે। તમારે જીરા રાઈસ ન લેવા હોય તો તમે બાસમતી ચોખા પણ લઈ શકો છો। અહીંયા મેં 2 કપ જીરાસર ચોખા લીધા છે। આને પણ આપણે 30 મિનિટ માટે પલાળી દેવાના છે। આપણે એક કુકર લેશું, એમાં આપણે દાળને પહેલાં થવા મૂકશું। ત્યારે આપણે એમાં 1 મોટો ચમચો જેટલો તેલ એડ કરીશું। આપણું તેલ ગરમ થાય એટલે આપણે હાફ ટીસ્પૂન આખું જીરું છે તે એડ કરીશું। 2 આવી રીતના 1 ઇંચ જેટલા તજના ટુકડા લીધેલા છે તે એડ કરશું। 2 મરી છે, 2 લવિંગ છે તે એડ કરીશું। 1 તમાલપત્ર અને 1 લાલ મરચું છે સૂકું તે એડ કરીશું। અને 1 ટેબલ સ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ છે। તમે લસણ એડ કરવા ઈચ્છતા હોય તો તમે અહીંયા લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો। 2 ટમેટા છે જેને ચોપ કરી લીધેલા છે તે એડ કરીશું અને 8 થી 10 લીમડાના પાન છે તે એડ કરીશું। આપણે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે। હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર, 1.5 ચમચી જેટલું કાશ્મીરી મરચું છે તે એડ કરું છું। 1 ટેબલ સ્પૂન ધાણા જીરું। મસાલો આપણે આવી રીતના તેલમાં સોતે કરી લેશું તો આપણું દાળ ફ્રાય છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને આપણી દાળ છે તેને પલાળે 30 મિનિટ થઈ ગઈ છે અને તેને મેં બરાબર 3-4 પાણીથી ધોઈ અને લીધેલી છે તે આપણે એડ કરીશું। તમારે અહીંયા મસૂર દાળ હોય તો તમે મસૂરની દાળનો પણ યુઝ કરી શકો છો। આ બધું આપણે એક વખત મિક્સ કરી દેવાનું છે। આપણે 2 થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું। હું અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરું છું, પછી તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો। આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે। આવી રીતે તમે દાળ બનાવશો તો જલ્દીથી તમારા દાળ ફ્રાય જીરા રાઈસ રેડી થઈ જશે। 1 ટેબલ સ્પૂન સાંભાર મસાલો છે તે એડ કરું છું, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। આ બધું આપણે મિક્સ કરી અને આપણે આની 3 સીટી સ્લો ટુ મીડિયમ ગેસે વગાડવાની છે। આપણે હવે બીજા ગેસ ઉપર એક કુકર લેશું અને એમાં હું 2 ટેબલ સ્પૂન જેટલું ચોખ્ખું ઘી એડ કરું છું। અને આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરશું।
જીરા રાઈસ છે એટલે જીરાનો ઉપયોગ થોડો વધારે કરજો. 2 તજના ટુકડા છે અને 3-4 લવિંગ છે તે એડ કરું છું. આપણું જીરું અને તજ લવિંગ ઘીમાં સોતે કરવાના છે. હું અહીંયા જીરા રાઈસમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરું છું. તે એડ કરશું અને આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેને મેં 3-4 પાણીએ ધોઈ અને ચોખા કરી લીધેલા છે તે આપણે એડ કરશું. બે ટેબલસ્પૂન જેટલું અથવા તમારા સ્વાદ અનુસાર મીઠું એડ કરજો. આપણે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતના ચોખાને ઘીમાં થોડાક સોતે કરી લેવાના. અને આપણે અહીંયા 2 કપ ચોખા લીધેલા છે માટે હું અહીંયા 3 થી 3.5 કપ જેટલું પાણી એડ કરું છું. ચોખા ડૂબે તમને માપ ન ખ્યાલ આવે તો ચોખા ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું, કારણ કે આપણે અહીંયા રાઈસનો દાણો આખો રાખવાનો છે. ચોખા ડૂબે એનાથી મેં થોડુંક જ વધારે પાણી એડ કરેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એક જ આમાં સીટી વગાડવાની છે. આપણા રાઈસ પલાળેલા હતા જેથી તરત જ કૂક થઈ જશે. હવે આપણે આને બંધ કરી દેવાનું છે કુકરને. આપણું કુકર થોડું ઠંડુ પડી ગયું છે અને આપણે તેને ખોલ્યું છે. હવે આપણે એમાં થોડી કોથમરી છે ઝીણી સુધારેલી તે એડ કરીશું અને આપણે આને સરસ રીતે હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણો દાણો એકદમ સરસ આખો રેડી થયો છે. આપણા જીરા રાઈસ રેડી છે. હવે આપણે દાળમાં તડકો કરશું. આપણી દાળ છે તે પણ સરસ રીતના તમે જોઈ શકો છો બફાઈ ગઈ છે. હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરી અને ગરમ થવા રાખીશું. આપણે ગેસ ઉપર એક વઘારિયું મૂકશું અને આપણે એમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. આપણું તેલ ગરમ થાય એટલે મેં અહીંયા કાશ્મીરી મરચું લીધેલું છે. જો તમે લસણ ખાતા હોય તો અહીંયા લસણની ચટણી આવે છે તે પણ તમે એડ કરી શકો છો. એ આપણે આમાં એડ કરીશું. આપણે આને હલાવશું. થોડી કોથમરી છે તે પણ આમાં એડ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણી દાળ છે તેમાં એડ કરીશું અને દાળને આપણે આવી રીતના હલાવી લેવાની છે. આપણી આ દાળ ફ્રાય રેડી છે. હવે આપણે તેને સર્વિંગ કરીશું. આ આપણા ધાબા સ્ટાઇલ દાળ ફ્રાય જીરા રાઈસ રેડી છે. એક વખત જરૂરથી આ રીતે રેસીપી બનાવવાની ટ્રાય કરજો. ઝટપટ અને જલ્દીથી બની જતી રેસીપી છે. કુકરમાં ડાયરેક્ટ તમે દાળ ફ્રાય જીરા રાઈસ રેડી કરી શકો છો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.